विद्यार्थी मित्रों मजामा गया लेक्चर में आपणे फूग सृष्टि शुरू करी फूगनी प्रस्तावना जोई देह रचना कोष दीवार सुकाय पोषण पद्धति एना वर्गो अने बे प्रकार जोया था फाइकोमाइसेटिस अने आस्कोमाइसेटिस आजे एनाथी आगळ जोईए त्रीजो वर्ग जोईए फूगनो एटले के बेसिडियोमाइसेटिस बेसिडियो माय सेटिस फूग सृष्टि ना चार भाग पाड़ा था फाइकोमाइसेटिस आस्कोमाइसेटिस बेसिडियोमाइसेटिस और ड्यूट्रोमाइसेटिस आज त्रीजो प्रकार शुरू करियो बेसिडियोमाइसेटिस सामान्य रीते बेसिडियोमाइसेटिस सामान्य रीते बेसिडियोमाइसेटिस वर्गना एटले आ फूगना स्वरूपो मशरूम मशरूम एटले आपणे जेने बिलाड़ीनो टोप कहीए छे ते एनुं बीजुं नाम एक प्रकारनी ब्रेकेट फंजाई एटले मशरूम अने पफ बॉल्स એટલે બેસિડિયોમાયસેટિસ માં સમાવેશિત ફૂગ માં મશરૂમ અને પફ બોલ નો સમાવેશ કરવામાં આવે છે તે ક્યાં જોવા મળે નિવાસસ્થાન તો કહે છે કે તેઓ નિવાસસ્થાન તરીકે નિવાસસ્થાન તરીકે આ ક્યાં જોવા મળશે તો સામાન્ય રીતે જમીન માં લાકડાના ગોળવા जमीन पर लाकड़ा ना गोळवा गोळवा एटले लॉग अहीं पेलू लॉग टेबल वालू लॉग न समझता आ लाकड़ा ना गोळवा एटले झाड़ना थड़ कापीने जे गोल गोल नाना नाना थड़ना नाना स्वरूपो बनाया होय बैठक तरीके वापरता होय सुशोभन माटे वापरता होय अथवा खुल्ला झाड़ने कापी नाखता नाना नाना थड़ वध्या होय एने लाकड़ा ना गोळवा જે પાણીમાં તરી શકતા એવા તરાયા બનાવ્યા હોય સપાટ એ બધા એટલે જમીન પર લાકડાના ગોળવા ઝાડના થડ પર ઝાડના થડ પર કે વનસ્પતિના દેહ પર જોવા મળે છે નિવાસસ્થાનમાં જમીન લાકડાના ગોળવા ઝાડના થડ અને વનસ્પતિના દેહ પર અંતઃપરોપજીવી અંતઃપરોપજીવી એટલે ક્યાં હશે એના દેહ પર અંદર તરફ શરીરની અંદર જોવા મળશે આ એમનું નિવાસસ્થાન થશે એમની દેહ રચના જોઈએ તો દેહ રચનામાં બેસિડિયોમાયસેટિસની કવક જાળ સાખિત અને પડદામાય યાદ કરો આસ્કોમાયસેટિસમાં પણ આવી જ દેહ રચના હતી કવક જાળ સાખિત અને પડદામય જોવા મળે અલિંગી પ્રજનન અવખંડન દ્વારા કરે છે અલિંગી પ્રજનન અવખંડન દ્વારા દર્શાવે છે જ્યારે લિંગી પ્રજનનમાં લિંગી પ્રજનન અંગો ગેરહાજર હોય છે લિંગી પ્રજનન કરે પરંતુ લિંગી પ્રજનન કરવા માટે એમનામાં લિંગી અંગો ગેરહાજર એટલે પ્રજનન અંગો જોવા મળતા નથી બે અલગ પ્રકારના વિભેદો અથવા જનીન પ્રકાર બે અલગ પ્રકારના વિભેદો એટલે કોષોનો પ્રકાર અથવા બે જનીન પ્રકાર બે અલગ પ્રકારના વિભેદો અથવા જનીન પ્રકારો બે વાનસ્પતિક અથવા દૈહિક કોષોના
वनस्पति अथवा दैहिक कोषों ना जोड़ाण थी उद्भवे छे। बे अलग अलग प्रकार ना कोषों नो समन्वय जोवा मळे जे बे वनस्पति अथवा बे दैहिक कोषों ना जोड़ाण ने कारणे उद्भवे छे एने एमनु जीवरस संयुग्मन कहेवामां आवे। ओके, એટલે જીવરસ સંયુગ્મન થતા ઉદ્ભવ્યા, આને કારણે દ્વિકોષ કેન્દ્રી રચના બને છે, આને પરિણામે દ્વિકોષ કેન્દ્રી રચના તૈયાર થાય છે અથવા દ્વિકોષ કેન્દ્રી રચના બને છે અને અંતમાં એમાંથી પ્રકણી બીજાણુ ધાની બને છે। अंते प्रकणी बीजाणु धानी विशिष्ट प्रकार ना कणिकामय प्रकणी बीजाणु धानी, याद करो लिंगी प्रजनन में अंड धानी अंड जन्यु धानी प्रकणी बीजाणु धानी आपणे शब्द वापर्यो तो, एटले आ बेसिडियोमायसेटिस में लिंगी प्रजनन करती विशिष्ट रचना जे तैयार थाय जीवरसना संयुग्मनथी एने प्रकणी बीजाणु धानी कहेवामां आवे छे। હવે આ પ્રકણી ધાનીમાં જે પ્રકણી બીજાણુ ધાની બની એ પ્રકણી બીજાણુ ધાનીમાં જીવરસનું સંયુગ્મન બની ગયું છે એટલે પ્રકણી બીજાણુ ધાનીમાં કોષ કેન્દ્ર સંયુગ્મન અને અર્ધીકરણ થવાને કારણે पहला जीवरस संयुग्मन थयो, जीवरस संयुग्मन बाद कोषकेंद्र संयुग्मन, कोषकेंद्र संयुग्मन बाद अर्धीकरण थवाने कारणे चार प्रकणी बीजाणु उत्पन्न थाय छे। गुड मॉर्निंग, एवुं आपणे कीधुं तुं के ज्यारे दसमुं चेप्टर आवशे त्यारे कहीशुं के अर्धीकरणमां एक कोष होय तो एनु बे वार विभाजन थाय अने एकमांथी चार कोष बने, आ अर्धीकरणनी घटना छे। अत्यार पूरतुं याद राखो एकमांथी चार बने अने जनीनोनी संख्या रंगसूत्रोनी संख्या अर्धी थई जाय, आटलू तमारे याद राखवानुं छे। एटले पहला जीवरसनुं संयुग्मन थयुं, कोषकेन्द्र भेगा मळ्या, अर्धीकरण थयुं, चार प्रकणी बीजाणु बन्या અને આ પ્રકણી બીજાણુ બહિર્જાત, યાદ કરો આસ્કોમાયસેટિસ માં પહેલા બહિર્જાત હતા અલિંગીમાં, લિંગીમાં અંતરજાત, અહીંયા પ્રકણી બીજાણુ બહિર્જાત રીતે પ્રકણી બીજાણુ ધાનીમાં ઉત્પન્ન થાય છે। એટલે આ એમના लिंगी प्रजनन नी चर्चा थई। आवी प्रकणु बीजाणु धानी, आवी प्रकणी बीजाणु धानी क्या गोठवाय? गुड मॉर्निंग, फळकायमां गोठवायेली होय छे, फ्रूट बॉडी आपणे कीधु। एटले प्रकणी बीजाणु धानी फळकायमां गोठवायेली होय छे, એટલે આવા ફળકાય, હવે આ ફળકાયના નામ શું પડશે? પ્રકણી ધાની કાય કહેવામાં આવશે, તેને પ્રકણી ધાની કાય કહે છે। ઓકે, દૈહિક કોષો જોડાયા, જીવરસનું સંયુગ્મન થયું, કોષકેન્દ્રનું સંયુગ્મન થતા અર્ધીકરણ થઈ બીજાણુ ઉત્પન્ન થયા, પ્રકણી બીજાણુ ધાનીમાં પ્રકણી બીજાણુ બહિર્જાત રીતે ઉદ્ભવ્યા, એ ફળકાયમાં ગોઠવાય, એટલે એવી ફળકાય ધરાવતી ધાનીને પ્રકણી ધાની કાય કહેવામાં આવે। ઉદાહરણમાં એગેરિક્સ, આ એગેરિક્સ ગુજરાતી કરો એટલે એનું નામ થાય મશરૂમ, એગેરિક્સ એટલે મશરૂમ। બીજી છે યુસ્ટિલાગો,
યાદ કરો ફાયકોમાયસેટિસમાં આલ્બું ગો, અહીંયા યુસ્ટિલા ગો, બધાને ગો ગો જ કરવાના, કોઈને બોલાવવાના નહીં, યુસ્ટિલા ગો. પક્ષિનિયા પણ આ છે ને વીએસક્યુ માટે કામના છે. આ યુસ્ટિલા ગો જે બેસિડિયોમાયસેટિસ ફૂગ છે એ ગૌમાં અંગારિયો રોગ થવા માટે, ફૂગથી થતા રોગનું નામ છે અંગારિયો. અંગારિયો રોગ માટે જવાબદાર ફૂગ કઈ? તો યુસ્ટિલા ગો. શેમાં રોગ થાય? ગૌમાં. પક્ષિનિયા ગેરુ નામના રોગ માટે જવાબદાર રોગ કયો? ગેરુ. કઈ ફૂગ જવાબદાર? પક્ષિનિયા. શેમાં રોગ કરે? ગૌમાં. આ બધા એના સભ્યો થયા. ચાલો હવે બોલાવીએ ચોથો પ્રકાર. ચોથો પ્રકાર એટલે ડ્યુટ્રોમાયસેટિસ. આ ચેપ્ટરની શરૂઆતમાં જ આપણે કીધું હતું કે વિટેકરની પાંચ સૃષ્ટિ લીધી, મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી. આ ચેપ્ટરમાં આપણે મુખ્ય ત્રણ સૃષ્ટિ ભણવાની હતી. મોનેરા આખી જોઈ, આર્કિબેક્ટેરિયા, યુ બેક્ટેરિયા, સાયનોબેક્ટેરિયા અને સ્વયંપોષી અને પરપોષી અને એની પદ્ધતિ અને રોગો જોયા. બીજામાં જોયું પ્રોટિસ્ટા, ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફલેજેલેટ્સ, યુગ્લિનોઇડ્સ, સ્લાઇમ મોલ્ડ, પ્રજીવ. યાદ છે ને? વિડીયો બરાબર જુઓ છો ને? ઓકે. ત્યારબાદ ત્રીજી સૃષ્ટિ, ફૂગ, ફાયકોમાયસેટિસ, આસ્કોમાયસેટિસ, બેસિડિયોમાયસેટિસ. સો લેટ અસ સ્ટાર્ટ. ડ્યુટ્રોમાયસેટિસ, આને સામાન્ય રીતે અપૂર્ણ ફૂગ તરીકે ઓળખાય છે. કારણ કે એનામાં પૂર્ણ ફૂગ જેવા કોઈ લક્ષણ જોવા મળતા નથી. પૂર્ણ ફૂગના લક્ષણો જે આસ્કો, ફાયકો અને બેસિડિયોમાં જોયા એવા ડ્યુટ્રોમાં જોવા મળતા નથી. આમાં સામાન્ય રીતે એવું કહે છે અપૂર્ણ ફૂગ છે તેમાં આસ્કો માયસેટિસ અને બેસિડિયોમાયસેટિસના બંનેના સભ્યોનો આમાં સમાવેશ કરી શકાય. તો પ્રશ્ન થાય જ ને? થવો જ જોઈએ, મન તો થાય. સાહેબ, આસ્કોમાયસેટિસના સભ્યો આસ્કોમાયસેટિસમાં, બેસિડિયોમાયસેટિસના બેસિડિયોમાં, તો એ બંનેના આમાં કેમ? જ્યારે પ્રાથમિક કક્ષાની ફૂગ હોય ને શરૂઆતમાં, ત્યારે એનો આમાં સમાવેશ થાય ડ્યુટ્રોમાં. પછી જ્યારે પૂર્ણ વિકસિત થાય ત્યારે કાં તો આસ્કોમાં જાય કાં તો બેસિડિયોમાં જાય. એટલા માટે એમનો આસ્કો અને બેસિડિયોના પ્રાથમિક સભ્યોનો સમાવેશ થાય. અલિંગી પ્રજનન, કોનિડિયા દ્વારા, નરેશ કનોડિયા ના કરતા કોનિડિયા છે. કોનિડિયા એટલે અચલ બીજાણુ, હલન ચલન ન કરી શકે તેવા અલિંગી પ્રજનન કરતા. અલિંગી પ્રજનન અચલ બીજાણુ કોનિડિયા દ્વારા કરે છે. કવક તંતુ, આના પણ કવક તંતુ હોય, એમાં જાળ નહીં કારણ કે અપૂર્ણ છે. કવક તંતુ સાખિત અને પટલ યુક્ત હોય છે. પટેલ ના કરી દેતા, હા. કવક તંતુ સાખિત અને પટલ યુક્ત, પોષણની દ્રષ્ટિએ પરોપજીવી અથવા મૃતોપજીવી હોય છે. પોષણની દ્રષ્ટિએ પરોપજીવી અથવા મૃતોપજીવી. મોટાભાગના ઢોરો માટેના ઘાસના ઘાસના વિઘટક તરીકે આ કાર્ય કરે છે. એટલે ઘાસનું વિઘટન કરવું હોય એના માટે, એ ઘાસના વિઘટન માટે ડ્યુટ્રોમાયસેટિસ સાથે સાથે જમીનમાં રહેલા ખનીજોના
चक्रीयकरण नाइट्रोजन चक्र फॉस्फोरस चक्र ए खनिजोना चक्रीयकरण में आ फूग महत्वनो भाग भजवे छे अथवा आ फूग जरूरी छे। अल्टरनेरिया उदाहरण भी सरस सरस नाम राख्या छे हो अल्टरनेरिया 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 ना बनाई नाखता अल्टरनेरिया ट्राइकॉर्ड मा अल्टरनेरिया ट्राइकॉर्ड मा अथवा ट्राइकॉर्ड मा आर्थोबोटियस आ बद्दा बेसिडियोमाइसेटिस फूगना उदाहरण छे अने जीवता सूत्रकृमिओ तेमने खोराक तरीके ग्रहण करे छे। सूत्रकृमि समुदाय चौथा चेप्टर मा जोईशु એટલે સૂત્રકૃમિમાં ઉદાહરણ આવે કરમિયા એટલે કરમિયા આમ ફૂગનો ખોરાક તરીકે ઉપયોગ કરે એટલે એમને આવી ફૂગને નિમેટોફેગસ ફૂગ પણ કહેવામાં આવે કારણ કે સૂત્રકૃમિ એનો ફૂગ તરીકે ખોરાક તરીકે ઉપયોગ કરે છે। ચાર પ્રકાર જોયા ફૂગના ફાયકો આસ્કો બેસિડિયો ડ્યુટ્રો। હવે જોઈએ વનસ્પતિ સૃષ્ટિ મોનેરા પ્રોટિસ્ટા ફૂગ। હવે ઇન્ટ્રોડક્શન પાર્ટ લઈને આવી રહ્યા છે વનસ્પતિ સૃષ્ટિ। વનસ્પતિ સૃષ્ટિમાં સુકોષકેન્દ્રી એટલે સુયોજિત કોષકેન્દ્ર પટલમાં અંગિકાઓ એટલે સુકોષકેન્દ્રી અને હરિત દ્રવ્ય ધરાવતા વનસ્પતિ સૃષ્ટિમાં સુકોષકેન્દ્રી અને હરિત દ્રવ્ય ધરાવતા સજીવોનો સમાવેશ થાય છે। તેને વનસ્પતિ કહે છે આ વનસ્પતિના કેટલાક સભ્યો કીટભક્ષી કે પરોપજીવી તરીકે હોય છે। કીટભક્ષી જે કીટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે હે હા વનસ્પતિઓ એવી હોય છે કેટલીક જે કીટકોને પકડીને એનું ભક્ષણ કરી નાખે અને કેટલીક વનસ્પતિ અન્ય વનસ્પતિ પર આધાર રાખે પરોપજીવી તરીકે। આ બધી વનસ્પતિઓ એક પ્રકારે આંશિક રીતે પરોપજીવી એટલે વિષમપોષી હોય છે। આંશિક રીતે એમને વિષમપોષી કહે છે વનસ્પતિ છે તેમ છતાં વિષમપોષી। જો ઉદાહરણ તરીકે અર્ક ઝવર આ જાણવા જેવું નીટમાં પણ કામમાં આવશે। અર્ક ઝવર ફુગ્ગા જેવી હોય છે એના પર્ણ ફુગ્ગા જેવા આ જલીય વનસ્પતિ છે પાણીમાં ઉગતી કીટહારી વનસ્પતિ વિનસનો મક્સીપાસ ડ્રોસેરા કળશપર્ણ નેપેન્થસ એનું અંગ્રેજી નામ આ બધી કીટભક્ષી વનસ્પતિ છે। ચોપડીમાં નથી બે જ આપી છે પણ જાણવા માટે બધી આપી મેં તમને। આ ચારે ચાર કીટાહારી આમ પર્ણ છે પ્રકાશ સંશ્લેષણ કરે પણ પ્રોટીન અને નાઇટ્રોજન જેવા દ્રવ્યો માટે કીટકોને પકડે એટલે કીટકો પર આધાર રાખે કીટકોનું પાચન કરે માટે એમને પરોપજીવી કહેવાય। પ્રોટીન બનાવવા પ્રોટીન માટે અન્ય પર આધાર માટે પરોપજીવી પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક જાતે આ કીટભક્ષી। જ્યારે બીજી છે અમરવેલ
बनी गया। अमरवेल संपूर्ण परोपजीवी हमेशा यजमान पर पूरेपूरो आधार राखे। अने वांदो ए वंदो ना करता हो, वंदो जुदो, वांदो ए अपूर्ण ए खाली यजमान माथी पानी अने क्षार ले खोराक जाते बनावे ए अपूर्ण परोपजीवी छे। चाल हवे आ वनस्पति मां थोड़ा अलग हता एनी चर्चा करी, बाकी कॉमन मां शू कहीशु। हवे वनस्पति नी कोष दीवाल टेबल मां आगळ लखीधु शरूआत मां, वनस्पति नी कोष दीवाल सेल्युलोज नी बनेली होय छे, एटले कोष दीवाल सेल्युलोज नी बनावेली, हरित द्रव्य धरावे एटले स्वयंपोषी। सामान्य रीते वनस्पति मां बे तबक्का मां विभाजित जीवन चक्र जोवा मळे, एटले वनस्पति ना आखा लाइफ साइकल मां जीवन चक्र बे तबक्का मां जोवा मळे छे। एक तबक्का मां विशिष्ट प्रकारना द्वितीय, द्वितीय नो मतलब 2N, जेमा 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 रंग सूत्र जोड़ मां होय एवा द्वितीय, એટલે દ્વિકીય બીજાણુ સ્પોર આપણે કીધું, દ્વિકીય બીજાણુ ઉત્પન્ન કરતો બીજાણુ જનક તબક્કો, અને એકકીય એટલે જેમાં રંગસૂત્રોની સંખ્યા અડધી હોય, રંગસૂત્રોની સંખ્યા અડધી એટલે ટુકડા ટુકડા નહીં, જો આમાં દ્વિકીય એટલે 23 જોડ હોય તો એકકીય એટલે 23, ખાલી એક્ઝામ્પલ આપ્યું છે, તમે ના લખતા 23 જોડ, એ તો માનવીમાં હોય, એટલે જો દ્વિતીય હોય જોડમાં તો જોડમાંથી અડધા થઈ જાય એટલે એકકીય જન્યુઓ ઉત્પન્ન કરતી અવસ્થા, એને જન્યુજનક તબક્કો કહેવાય। વનસ્પતિમાં બીજાણુ ઉત્પન્ન કરતી બીજાણુજનક, જન્યુ ઉત્પન્ન કરતી જન્યુજનક, આ બંને અવસ્થા વારાફરતી એક પછી એક બીજાણુજનક જન્યુજનક બીજાણુજનક જન્યુજનક એક પછી એક આવી અવસ્થા આવે, એને સંતતિઓનું એકાંતર જનન કહે છે। આ વ્યાખ્યા કામમાં આવશે, બહુ જગ્યાએ પૂછાશે। બીજાણુ ઉત્પન્ન કરતા દ્વિકીય બીજાણુજનક, એકકીય જન્યુઓ જન્યુજનક એકાંતરે ઉદ્ભવે એને સંતતિનું એકાંતર જનન કહેવાય। વનસ્પતિના ઉદાહરણમાં આપણે શું ભણીશું, લીલ દ્વિઅંગી ત્રિઅંગી અનાવૃત આવૃત, કશું જ નહીં। આ 5 ટોપિક એટલે તમારું આખું ત્રીજું પ્રકરણ, એટલે આને આપણે ત્રીજા પ્રકરણમાં જોઈશું। ચાલો વિટેકરની છેલ્લી સૃષ્ટિ પ્રાણી સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ વિષમપોષી, વિષમપોષી સુકોષ કેન્દ્રી સજીવોનો આ સૃષ્ટિમાં સમાવેશ થાય છે। પોષણની દ્રષ્ટિએ અન્ય પર આધાર રાખતા સુયોજિત કોષ કેન્દ્ર ધરાવતા સજીવોનો ઉપયોગ અથવા સમાવેશ આમાં થાય। બહુકોષીય હોય છે, કોષ દિવાલનો અભાવ હોય છે, એક કરતા વધારે કોષ ધરાવે અને કોઈ પણ પ્રકારના પ્રાણીઓમાં કોષ દિવાલ જોવા મળતી નથી, એટલે કોષ દિવાલનો અભાવ જોવા મળે। પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખોરાક માટે વનસ્પતિ પર આધાર રાખે છે। ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટલી વનસ્પતિનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે છે। ખોરાકનું પાચન
खोराक नु पाचन अंतस्थ गुहा એટલે પાચન માર્ગ આવેલો હોય છે એટલે પાચન માર્ગ દ્વારા ખોરાક ગ્રહણ થાય અને પાચન માર્ગમાં ખોરાકનું પાચન થાય છે ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન એક પ્રકારનો કાર્બોદિત છે આપણે આ કીધું તું ગ્લાયકોજન ફૂગમાં સંચિત આવો જ હોય અને ચરબી સ્વરૂપે કરે છે ખોરાકનો સંગ્રહ સામાન્ય રીતે એવું કહે છે કે ચોક્કસ વૃદ્ધિ પ્રક્રિયાને અનુસરે છે ચોક્કસ વૃદ્ધિ પ્રક્રિયાને અનુસરે છે એટલે દરેક પ્રાણીઓ ચોક્કસ આકાર અને ચોક્કસ કદ ધરાવે છે વિષમકોષી સુકોષકેન્દ્રી સજીવો છે બહુકોષી છે કોષ દિવાલનો અભાવ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખોરાક પર માટે વનસ્પતિ પર આધાર ખોરાકનું પાચન અંતસ્થ ગુહા દ્વારા ગ્લાયકોજન અને ચરબી સ્વરૂપે સંગ્રહ કરે આકાર કદ ધરાવે વૃદ્ધિ અનુસરે તેમનામાં વિશિષ્ટ પ્રકારના સંવેદના વાહક અને ચેતાચાલક કાર્ય પદ્ધતિ છે આ પ્રાણીઓ જેવા છે જેમનામાં સંવેદના હોય એટલે સંવેદના વાહક અને ચેતાવાહક અથવા ચેતાચાલક પદ્ધતિ છે એમનામાં ઉર્મિવેગનું વહન થાય સંવેદનાઓ પસાર કરી શકે શરીરમાં એવી ઘટનાની કાર્ય પદ્ધતિ હોય પ્રચલન કરવા સક્ષમ હોય છે પ્રાણીઓ જ પ્રચલન કરે મોટા ભાગે એટલે પ્રચલન કરવા સક્ષમ જો ઉદાહરણ આપવાના કે તો વિવિધ સમુદાયના પ્રાણીઓનો સમાવેશ થાય આ વિવિધ સમુદાયના પ્રાણીઓ એટલે કયા પ્રાણીઓ એટલે સચિદ્ર કોષ્ઠાંતિ પૃથુકૃમિ સૂત્રકૃમિ નુપુરક સંધિપાદ મૃદુકાય સૂળ ત્વચી સામી મેરુદંડી મેરુદંડી પૃષ્ઠવંશી અનુવિહીન અનુતારી મત્સ્ય ઉભયજીવી સરીસૃપ વિહગ અને સસ્તન બોલો ફટાફટ ચલો દાવ નહીં ઠીક છે ચોથા ચેપ્ટરમાં આ બધા જ સમુદાય નવમામાં આવતું હતું ને ચોથા ચેપ્ટરમાં સમુદાય બધા પ્રાણી સૃષ્ટિ એટલે આ તમારું ત્રીજું ચેપ્ટર બનશે આ ચોથું ચેપ્ટર બનશે અહીંયા એમણે પૂર્વ ભૂમિકા બાંધી આપી આપણને અહીં આપણે પાંચે સૃષ્ટિ પૂરી કરી મોનેરા પ્રોટિસ્ટા ફૂગ વનસ્પતિ પ્રાણી હવે આ ચેપ્ટરમાં બે નાના નાના પણ બહુ મજાના ટોપિક બાકી છે એક છે વાયરસ અને બીજા છે લાઇકેન જેને જૈવિક વર્ગીકરણમાં સમાવેશિત કર્યા છે એટલે એને આપણે આવતા લેક્ચરમાં લઈશું.